હાય ગાઈઝ, વેલકમ ટુ મમતાઝ કિચન. ઉનાળાની સિઝનમાં 1 થી 1.5 મહિના માટે ગોરાસ આંબલીનું ફળ જોવા મળતું હોય છે. ગોરાસ આંબલીમાંથી જ્યુસ, શાક, ચટણી બનાવવામાં આવતી હોય છે. તમે મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. બેલ આઇકોન બી પ્રેસ કરી દો જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અહીંયા મેં 250 ગ્રામ ગોરાસ આંબલી લઈ લીધી છે. આ ગોરાસ આંબલીને આપણે જંગલી જલેબી પણ કહેતા હોય છે અને નાનપણમાં તો આપણે બધાએ આ ખાધી જ હશે. આને ફોલીને એમાંથી જે ફળ નીકળે છે એની અંદરથી બિયા કાઢીને તેનો ઉપયોગ થતો હોય છે. ખાવામાં એકદમ મીઠી હોય છે, અમુક મોળી પણ હોય છે અને અમુક સ્વીટ પણ હોય છે. આપણે આજે ગોરાસ આંબલીનો યુઝ કરીને સબ્જી બનાવવા જઈ રહ્યા છે. એકદમ યુનિક સબ્જી છે. ફક્ત 7 જ મિનિટમાં બની જાય છે. બનાવવી ખૂબ જ સરળ છે. અહીંયા ગોરાસ આંબલીના જે અંદર ફળ છે તે આપણે બધું છાલ રિમૂવ કરીને કાઢી લીધું છે. હવે આમાંથી જે બીજ નીકળે છે તે બીજ પણ કાઢી લેવાના છે. આપણે સબ્જી માટે ઉપયોગ કરી રહ્યા છીએ તો જે વધારે પડતી મોટી લાગે છે ગોરાસ આંબલી તો તેને મેં કટ કરી લીધી છે. આ એકદમ ઓપ્શનલ છે, તમારે કટ ના કરવી હોય તો એમને પણ લઈ શકો છો. ગોરાસ આંબલીમાંથી શરીરને ખૂબ જ મોટા પ્રમાણમાં વિટામિન સી મળી રહે છે. એમાં પ્રોટીન, ફોસ્ફરસ, કાર્બોહાઈડ્રેટ અને લોહ તત્વ રહેલા છે. તો આ 1 મહિના દરમિયાન આ ફળ મળે એનો સદુપયોગ કરી લેવો જોઈએ. શરીર માટે ખૂબ જ ગુણકારી છે. જે પણ વ્યક્તિને બ્લડ પ્રેશર હોય કાં તો ડાયાબિટીસ હોય તે ગોરસ આંબલીનું સેવન કરે તો ચોક્કસથી તેને તેના શરીર માટે ફાયદો થતો હોય છે અને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસને મટાડી શકે છે. હવે આપણી ગોરસ આંબલી હતી જે કટ થઈને પણ તૈયાર છે. તો સબ્જી બનાવી લઈએ. સબ્જી બનાવવી ખૂબ જ સરળ છે. એકદમ બેઝિક રીતના સબ્જી બને છે. ઘણા એને ડ્રાય પણ બનાવતા હોય છે. અહીંયા મેં થોડી રસાવાળી બનાવી છે કે જેથી તેને તમે રોટલી, નાન, પરાઠા સાથે લઈ શકો છો. તો હવે આ ગોરસ આંબલીને પહેલાં તો ધોઈ લેવાની છે. એને મેં એક બાઉલમાં લઈ લીધું છે અને 3 થી 4 પાણીએ ધોઈ લઈશું. ધોઈને તેને એક બાઉલમાં નિતારી લેવાની છે કે જેથી પાણીનો ભાગ હોય બધો નીકળી જાય. હવે એક નોનસ્ટિક પેન લીધું છે, એમાં 2 ચમચી તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે જીરું લઈ લેવાનું છે. જીરું ખીલી જાય ત્યારે આમાં આપણે તમાલપત્ર અને લાલ મરચું લીધું છે અને ચપટી હિંગ લઈ લીધી છે. હવે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી ચોપરમાં ચોપ કરીને લીધી છે. આપણે ગ્રેવી બનાવવાની છે પણ તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાની નથી. અહીંયા ચોપરથી ચોપ કરી છે એટલે એકદમ ઝીણી કટ થયેલી છે. હવે ડુંગળીનો કલર જ્યાં સુધી બદલાય નહીં અને ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી તેને આપણે શેકવાની છે. ગોરસ આંબલીની ચટણી પણ બનતી હોય છે. તેને તમે ખૂબ જ ઇઝીલી બનાવી શકો છો અને તેના પાનનો પણ ઉપયોગ કઈ જગ્યાએ કરતા હોય છે. આપણે અત્યારે તેના ગળનો ઉપયોગ કરીને શાક બનાવવા જઈ રહ્યા છે. હવે તમે જોઈ રહ્યા છો કે ડુંગળી સંતરાઈ ગઈ છે તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાને ચોપરમાં ચોપ કરીને લીધા છે. તે આ ગ્રેવીમાં આપણે ઉમેરી દઈશું. હવે ટામેટાં અને ડુંગળીને મિક્સ કરીને ટામેટાને પણ થોડા ચઢવવા દેવાના છે. હવે સબ્જીમાં નાખવા માટે મસાલાની પેસ્ટ બનાવી રહ્યા છે. 2 ચમચી ધાણા જીરું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે અને લાલ મરચાંનો પાવડર અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે 1.5 થી 2 ચમચી જેટલું અને મીઠું સ્વાદ પ્રમાણે લીધું છે. આવી રીતના મસાલાને બરાબર મિક્સ કરી લેવાનું છે અને પાણી ઉમેરીને તેની પેસ્ટ બનાવી લેવાની છે. આવી રીતના પેસ્ટ બનાવીને સબ્જીમાં ઉમેરવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સારો લાગે છે. તો પેસ્ટ બનાવીને તૈયાર છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ ગાંઠા વગરની પેસ્ટ, મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અહીંયા ડુંગળી અને ટામેટાં પણ ઓલમોસ્ટ આપણા સંતરાઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો કે ટામેટાં એકદમ નરમ થઈ ગયા છે અને ડુંગળી ટામેટાં બંનેમાંથી તેલ છૂટવા માંડ્યું છે. તો જે મસાલાની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે આમાં આપણે ઉમેરી લઈશું.
પેસ્ટ ઉમેર્યા પછી તેને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. હવે આ જે ગ્રેવી તૈયાર થશે તેમાં મસાલા બળી ન જાય તેના માટે આપણે થોડું પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરીને પાછું આપણે બરાબર મિક્સ કરી લઈશું અને તેને થોડી વાર માટે થવા દઈશું. તમે જોઈ રહ્યા છો કે સરસ બબલ્સ આવી ગયા છે. હવે અહીંયા મેં 2 ચમચી ટોમેટો કેચઅપ લીધો છે. આ એકદમ ઓપ્શનલ છે, પણ ટોમેટો કેચઅપથી સબ્જીનો કલર છે એ સરસ જ એટ્રેક્ટિવ લાગે છે અને ટેંગી ટેસ્ટ આવે છે. તો ટોમેટો સોસ પણ આમાં સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે તમે જોઈ રહ્યા છો કે એમાં સરસ બબલ્સ આવી ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. તો જે ગોરસ આંબલીનું ફળ આપણે બીજ કાઢીને તૈયાર રાખ્યું હતું તે આમાં ઉમેરી દેવાનું છે અને પ્રોપર મિક્સ થઈને 5 થી 6 મિનિટ માટે તેને આપણે થવા દઈશું કે જેથી મસાલા અને ગોરસ આંબલી બરાબર મિક્સ થઈ જાય. અહીંયા 1 ચમચી મેં કસૂરી મેથી લીધી છે, તેને હાથથી મિક્સ કરીને સબ્જીમાં ઉમેરી દેવાની છે. આ કસૂરી મેથીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. તમારી પાસે ના હોય તો તમે એવોઇડ પણ કરી શકો છો. બધું પ્રોપર મિક્સ થઈને 1 થી 2 મિનિટ માટે તેને આપણે ચડવા દઈશું. હવે આમાં લીલી કોથમીરના પાન ઉમેરી દેવાના છે. એકદમ એટ્રેક્ટિવ આ સબ્જી તૈયાર થઈ રહી છે. ગ્રેવીનો રેડ રંગ, ગોરસ આંબલીનો વ્હાઇટ કલર અને કોથમીરનો લીલો રંગ, તો ત્રણેય કલરના કોમ્બિનેશનથી તૈયાર થતી આ એકદમ હેલ્ધી ગોરસ આંબલીની સબ્જી તૈયાર છે. તેને તમે રોટલી, પરાઠા કે નાન સાથે પણ સર્વ કરી શકો છો. તમે ઈચ્છો તો થોડું ગ્રેવીનું પ્રમાણ વધારે રાખીને રસો કરી શકો છો. આશા રાખું છું કે તમને આ મારો વિડીયો જરૂરથી ગમ્યો હશે. તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જરૂરથી ઘરે બનાવજો અને સબ્જી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.